Hello friends, welcome to Gujarat Exam in 10. Myself Hiren Ahir. છેલ્લા 2 વર્ષથી હું જીપીએસસી ની અંદર હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર એન્ડ પોલિટી છે તે ભણાવી રહ્યો છું. મિત્રો ડેલી લાઈવ અનએકેડમી ઉપર આપણે ડેલી લાઈવ ક્લાસીસ મળે છે, જેનાથી આપણે જે ડાઉટ્સ છે તે આપણે સોલ્વ કરી શકીએ છીએ. લાઈવ ટેસ્ટ દ્વારા ખ્યાલ આવે છે કે વર્તમાનમાં જીપીએસસી કયા વે તરફ જઈ રહી છે. સ્ટ્રક્ચર્ડ કોર્સ છે કે એક વેની અંદર એક સિલેબસ પ્રમાણે, એક તારીખ પ્રમાણે, એક શેડ્યુલ પ્રમાણે કોર્સ છે તે ચાલે છે. અનલિમિટેડ એક્સેસ કે ઇસકો લગા ડાલા તો લાઈફ ઝીંગા લાલા. એક વખત આપણે સબસ્ક્રિપ્શન લીધા બાદ જેટલા પણ ટાઈમનું સબસ્ક્રિપ્શન લીધું હોય તેટલા ટાઈમ માટે આપણે લેક્ચર છે તે ઘરે બેસીને આપણા ટાઈમે છે તે રેકોર્ડેડ અથવા લાઈવ છે તે જોઈ શકીએ છીએ. ઓકે, આગળ વાત આપણે કરીએ તો અનએકેડમીના પ્લેટફોર્મ ઉપર વર્તમાનમાં છે તે 1 મહિનાનું 3, 6, 12 અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન અવેલેબલ છે. ઓછામાં ઓછું 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું, કારણ કે એક વર્ષનું સબસ્ક્રિપ્શન લેવા તમે ઈચ્છતા હો તો અહીં 7,000 રૂપિયા ચૂકવો છો, તો એ સમયે 1 મહિનાના બીજા એડ કરીને તમે 8,400 ની અંદર 2 મહિનાનું સબસ્ક્રિપ્શન મેળવી શકો. જીપીએસસી એક મેરેથોન છે, એટલે લંબી રેસ કે ખેલને કે લીએ મોટું સબસ્ક્રિપ્શન છે તે જોઈએ છે. અહીં અમારો કોડ છે HA10, ભૂલ્યા વગર એડ કરશો તો તમને 10% ડિસ્કાઉન્ટ મળશે અને 8,400 ની જગ્યાએ ફક્ત તમારે 7,560 રૂપિયા ચૂકવવાના રહેશે. અહીંયા છે તે ઈએમઆઈ સિસ્ટમ પણ તમને અવેલેબલ છે. ભૂલ્યા વગર HA10 કોડ છે તે મારો યુઝ કરો. ઓકે, આજનો આપણો ટોપિક છે ગુજરાતની અંદર જે ગુજરાતનો ઇતિહાસ છે તેને, કે ગુજરાતનો ઇતિહાસની અંદર મહત્વપૂર્ણ બાબતો શું છે તે. ઓકે, કે ઇતિહાસની અંદર આપણે ઘણી બધી વખત જોઈએ છે કે ઇતિહાસનું કઈ રીતે યાદ રાખવું, ઇતિહાસને છે તે કઈ રીતે આપણે જોવો. તો અહીંયા છે તે આજના હવેના લેક્ચરની અંદર આપણે આપણી જે સિરીઝ છે તે ચાલુ કરીશું, ગુજરાતના ઇતિહાસની સિરીઝ, કે ગુજરાતના ઇતિહાસને રિલેટેડ કઈ રીતના લેક્ચરો છે તે શોર્ટની અંદર આપણે છે તે ગુજરાતના ઇતિહાસને રિલેટેડ જે લેક્ચરો છે તે મૂકીશું. અને ગુજરાતના ઇતિહાસમાં ધ્યાનમાં રાખવા જેટલી બાબતો છે તે આપણે અહીંયા છે તેની વાત છે તે પણ કરીશું. ઓકે, વાત કરીએ આપણે કે પ્રાચીન ગુજરાતનું જે વર્ગીકરણ છે તે કયા આધારે કરવામાં છે. ઇતિહાસને આપણે મેઇનલી વર્ગીકરણ કયા આધારે કરીએ છીએ. ઇતિહાસને એક તો પહેલી વસ્તુ એ કે આપણે 3 ભાગની અંદર ડિવાઈડ કરેલો છે. કોઈ પણ ઇતિહાસ હોય, ગુજરાતનો હોય કે ભારતનો હોય, ઇતિહાસને મેઇનલી આપણે 3 ભાગમાં ડિવાઈડ કરીએ છીએ. પ્રાચીન ભારતનું પ્રાચીન ભારત, મધ્યકાલીન પ્રાચીન ગુજરાત, મધ્યકાલીન ગુજરાત એન્ડ આધુનિક ગુજરાત. 3 ભાગની અંદર આપણે ગુજરાત છે તેને ડિવાઈડ છે તે કરેલું છે. જેની અંદર ખાસથી વાત કરીએ આપણે તો અહીંયા જે છે તે એ પ્રાચીન ગુજરાતને આપણે છે તે કઈ રીતે સમજીએ તે. પ્રાચીન ગુજરાતનું જે વર્ગીકરણ છે એ મેઇનલી આપણે કરીએ છીએ પ્રાગ ઐતિહાસિક કાળ, આદ્ય ઐતિહાસિક કાળ અને ઐતિહાસિક કાળ. જેની અંદર વાત કરીએ પ્રાગ ઐતિહાસિક કાળ, તો એ સમય કે જે સમયમાં લિપિનો વિકાસ થયો નથી. એટલે કે આપણે ભારતની અંદર જે પાષાણ યુગની સંસ્કૃતિ હતી, ગુજરાતની અંદર જે પાષાણ યુગની સંસ્કૃતિ હતી તે યુગને આપણે કહીએ છીએ પ્રાગૈતિહાસિક કાળ. કારણ કે આ સમયની અંદર કોઈ લિપિનો ઉપયોગ નહોતો થયેલો. માણસ હતો તે રખડતું ભટકતું જીવન જીવતો હતો, એક સ્થળેથી બીજા સ્થળે હતો તે આટા મારતો હતો. ઓકે, આ સમયે જે માણસ છે તેની જિંદગી હતી જે, એની વાત આપણે જે ત્યાં કરી ચૂક્યા છીએ કે પાષાણ યુગની અંદર માણસ હતો તેનું જીવન કેવું હતું. તેના આફ્ટર આદ્ય ઐતિહાસિક કાળ, એવો સમય કે જે સમયની અંદર માણસ છે તે એવો સમય કે જે સમયની અંદર માણસ છે તેની લિપિનો વિકાસ કરેલો હતો, પરંતુ એ લિપિ આપણે ઉકેલી નથી શક્યા. એક્ઝામ્પલ તરીકે સિંધુખંડની સંસ્કૃતિ. સિંધુખંડની સંસ્કૃતિની અંદર આપણે જે લિપિ હતી, સિંધુખંડની સંસ્કૃતિમાં આપણે લિપિ જોવા મળે છે, જેમ કે ધોળાવીરામાંથી મળેલું 10 અક્ષરવાળું સાઇનબોર્ડ. 10 અક્ષરવાળું સાઇનબોર્ડ શું છે? તો 10 અક્ષરવાળું સાઇનબોર્ડ એક લિપિ છે. તો સિંધુખંડની લિપિ આપને મળે છે, ને લિપિ કેવા શું માંગે છે એ આપણે નથી ખબર. આ ટાઈમને કહેવાય છે આદ્ય ઐતિહાસિક કાળ. અને છેલ્લે આવે છે ઐતિહાસિક કાળ, કે જે સમયમાં લિપિનો વિકાસ થયો હતો અને લિપિ પણ ઉકેલાઈ ગઈ છે. ઓકે, આ સમયને કહેવાય છે ઐતિહાસિક કાળ. જે એક્ઝામ્પલ તરીકે મૌર્ય યુગ. મૌર્ય યુગ બાદનો જે આપણો ઇતિહાસ છે, આ ઇતિહાસને આપણે કહીએ છીએ ઐતિહાસિક કાળ. કારણ કે આ સમય દરમિયાન આપણે જે લિપિ મળેલી હતી, કે કૌટિલ્યની જે બુક લખાયેલી હતી, ઇન્ડિકા જે બુક, મેગાસ્થનીસની જે ઇન્ડિકા બુક લખાયેલી હતી, આ બધી બુક છે તેમાં વર્ણન શું કરેલું છે, તેનો ઇતિહાસ શું છે, બધી વસ્તુઓ આપણને ખબર પડે છે. ઓકે, તો અહીંયા જે છે જે ગુજરાત છે, પ્રાચીન ગુજરાત, એનું વર્ગીકરણ મેનલી 3 ભાગે આપણે ડિવાઈડ કરેલું છે. પ્રાગ ઐતિહાસિક કાળ, આદ્ય ઐતિહાસિક કાળ અને ઐતિહાસિક કાળ. પ્રાગ એટલે કે જ્યારે લિપિ અને ભાષા, બે શબ્દ વચ્ચે ડિફરન્ટ સમજજો. લિપિ કોને કહેવાય ને ભાષા કોને કહેવાય? લિપિ એટલે કે જે લખાણ કરીએ છીએ તે, ભાષા એટલે કે જે વાંચીએ છીએ તે. આપણે વોટ્સઅપની અંદર કોઈને મેસેજ કરેલો હોય કે હું જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું, આ મેસેજ કરેલો હોય તો આ લખેલું શેમાં છે? તો ઇંગ્લિશની અંદર, પરંતુ વંચાય શેમાં? તો ગુજરાતીમાં. ઓકે, તો જે લખીએ એને કહેવાય લિપિ અને જે બોલાય એને કહેવાય ભાષા. એટલે કે હું જાઉં છું, આ લખાયેલું ઇંગ્લિશની અંદર છે, એટલે કે આની લિપિ કઈ થઈ? તો ઇંગ્લિશ. અને જે અહીંયા આપણે એવું બોલીએ કે હું વંચાય છે, હું જાઉં છું. ઓકે, એટલે એની ભાષા કઈ થઈ? તો ભાષા છે તે થઈ ગુજરાતી. ક્લિયર આખી વસ્તુ? તો એક તફાવત છે. ત્યારબાદ આગળ વાત કરીએ, સમયના આધારે પણ આપણે વર્ગીકરણ કરીએ છીએ કે પ્રથમ તબક્કો, દ્વિતીય તબક્કો અને તૃતીય તબક્કો.
કે ઇતિહાસની અંદર જે ચડાવ ઉતાર આવેલા હતા એ ચડાવ ઉતારના આધારે છે તે આપણે અલગ અલગ જે છે તે ક્રમ છે તે આપેલો છે. પ્રથમ તબક્કો, દ્વિતીય તબક્કો અને તૃતીય તબક્કો. જેમાં પ્રથમ તબક્કાની અંદર આપણે વાત કરી લઈએ કે સિંધુ ખીણથી લઈને ગુપ્ત વંશ સુધી, એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિ જે ગુજરાતની અંદર ચાલેલી હતી. સિંધુ ખીણની સંસ્કૃતિ બાદ આપણે આવેલો તો અનુશ્રુતિ કાળ. અનુશ્રુતિ કાળ બાદ ચાલુ રહેતો મૌર્ય યુગ. મૌર્ય યુગ બાદ જે વિદેશી આક્રમણ થયા બે ગુજરાતની અંદર, અને ત્યારબાદ આવશે ગુપ્ત યુગ. તો અહીંયા સુધીનો જે એક આખો ટાઈમ છે, એક જે આવશે એક તબક્કો એ લેશું આપણે. બીજો તબક્કો આપણે લેશું સોરી એક તબક્કાની અંદર જે આવી ગયા મૌર્ય, યવન અને ક્ષત્રપ. બીજો તબક્કો આપણે લેશું મૈત્રક યુગ અને ચાવડા વંશ, એટલે કે મૈત્રક યુગ અને અનુમૈત્રક યુગ. મૈત્રક યુગ શું હતો? મૈત્રક યુગની અંદર જે વિશેષતા હતી તે, અને તેને સમકાલીન ચાવડા વંશ એટલે કે અનુમૈત્રક કાળ. જે અનુમૈત્રક કાળ હતો, અનુમૈત્રક કાળની અંદર ચાવડા વંશ કઈ રીતે ગાદી ઉપર આવે છે, ચાવડા વંશનું મહત્વ શું છે, ચાવડા વંશ કઈ રીતે ગાદી ઉપર બેસે છે. અને તૃતીય તબક્કામાં આવશે સોલંકી વંશ, કે સોલંકી વંશ જેને આપણે ગુજરાતનો સુવર્ણ યુગ કહીએ છીએ. મૂળરાજ સોલંકીએ કઈ રીતે સોલંકી વંશની સ્થાપના કરી, ત્રિભુવનપાળ કેમ અંતિમ રાજા બને છે તેની વાત કરીશું. વાઘેલા વંશ કે ગુજરાતનો પ્રાચીન ગુજરાતનો અંતિમ હિન્દુ વંશ, અંતિમ પ્રાચીન ગુજરાતનો અંતિમ વંશ, ઓકે, કે અંતિમ રજપૂત વંશ, તો એને આપણે કહીશું વાઘેલા વંશ. વાઘેલા વંશની સ્થાપના પાટણની ગાદી ઉપર કરે છે વિશલદેવ વાઘેલા. તો એ આખી વસ્તુ જોશું. વિશલદેવ વાઘેલા ધોળકાથી પાટણ શું કામ આવી ગયા. બીજી વસ્તુ કે વાઘેલા વંશનો છે અંતિમ રાજા કર્ણદેવ વાઘેલા, જેને આપણે કર્ણ ઘેલો તરીકે ઓળખીએ છીએ, આ અંતિમ શું કામ બને છે એની વાત પણ છે તે કરીશું. મુખ્યત્વે આપણે વાત કરીએ કે ઇતિહાસ જાણવાના બે સ્ત્રોત હોય છે, એક સાહિત્ય અને એક પુરાતત્વિક. સાહિત્ય એટલે કે જે પણ પ્રાચીન સમયની અંદર જે બુક લખાયેલી છે, અને પુરાતત્વિક એટલે કે જે પણ અવશેષો મળે છે, મંદિર સ્થાપત્ય, ઓકે, આ બધી અવશેષો મળે છે, તેના આધારે આપણે ઇતિહાસ છે તે કહીએ. અને સાહિત્ય સ્ત્રોત એટલે કે જે લખાણ થયેલું છે તેના આધારે જે આપણે ઇતિહાસ કહીએ તે. જેમ કે મહાભારત છે, તો મહાભારતની અંદર સૌરાષ્ટ્રનો ઉલ્લેખ છે. આપણે વર્તમાનમાં પણ ખબર છે ભાવનગરની અંદર ભીમનું રસોડું આવેલું છે, પાંડવો આવેલા હતા એવી વાત છે તે જાણવા મળે છે. અર્થશાસ્ત્રની બુકની અંદર આપણે ખ્યાલ આવે છે કે અર્થશાસ્ત્રની જે બુક લખેલી છે ચાણક્ય અથવા કૌટિલ્ય, જે પણ આપણે કહીએ છીએ વિષ્ણુગુપ્ત, ઓકે, તો ચાણક્ય દ્વારા જે બુક લખાયેલી છે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર બુકની અંદર ઉલ્લેખ શેનો છે? તો અર્થશાસ્ત્ર બુકની અંદર સૌરાષ્ટ્રનો ઉલ્લેખ છે. બૌદ્ધ જાતક કથા છે, સીયુકી જે યુએન સાંગ દ્વારા લખવામાં આવી છે, જે ધ્રુવસેન બીજાના સમયમાં જ્યારે ગુજરાત આવે છે ત્યારે એનું વર્ણન છે તે આખું કરે છે. હર્ષચરિત જે બાણભટ્ટ દ્વારા લખવામાં આવી છે. કર્ણસુંદરી જે બિલ્હણ દ્વારા લખવામાં આવી છે, જેમાં કર્ણદેવ સોલંકી અને મીનળદેવી વિશે વાત કરવામાં આવી છે. વસંત વિજય બાલચંદ્ર સુરી દ્વારા, કીર્તિ કૌમુદી સોમેશ્વર, દયાશ્રય જે હેમચંદ્રાચાર્ય જે કુમારપાળ અને આગળ આપણે વાત કરી ગયા તે સિદ્ધાર્થ જયસિંહના સમયમાં ગુરુ હતા તે. પ્રબંધ ચિંતામણી જેને મેરુતુંગ સુરી જે હતા એને લખેલી તે પ્રબંધ ચિંતામણીમાં આપણે ચાવડા, સોલંકી અને વાઘેલાનો સંપૂર્ણ ઇતિહાસ છે તે મળે છે. દેવલ દેવીએ ખીજરખા, જેમાં આપણે વાત કરવામાં આવે છે કે ગુજરાત ઉપર જ્યારે આક્રમણ કરવામાં આવેલું હતું, અલાઉદ્દીન ખિલજીએ જ્યારે તેના બેના સેનાપતિ ઉલુદ ખાન અને નુસરત ખાએ કર્ણદેવ વાઘેલાના સમયની અંદર જ્યારે ગુજરાત ઉપર આક્રમણ કરેલું તેનું વર્ણન અહીંયા કરવામાં આવેલું છે. અમીર મર્દ મર્દનીમાં જે છે જયસિંહ સુરીની જે બુક છે, આ બુકની અંદર જે આખું છે વર્ણન કે ઇતિહાસની અંદર જે યુદ્ધ થયેલા છે એ યુદ્ધનું વર્ણન છે તે આની અંદર કરવામાં આવેલું છે. કન્હાડે પ્રબંધ જે પદ્મનાભ દ્વારા લખવામાં આવેલી છે, આ કન્હાડે પ્રબંધમાં પણ ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ છે તે જોવા મળે છે. ઓકે, પુરાતાત્વિક સ્ત્રોતની અંદર આપણે એવું કહી શકીએ કે ગુજરાતમાંથી જે હસ્તપ્રેતો એટલે કે દાનસા પાત્રો છે, શિલાલેખ છે, તામ્રપત્ર છે, સિક્કા છે, તેમાંથી મળે છે. જેમ કે મૈત્રકોનો ઇતિહાસ આપણે સિક્કામાંથી મળે છે, મૌર્યનો ઇતિહાસ શિલાલેખમાંથી મળે છે, અને જે મૈત્રકો છે તેમાં તામ્રપત્ર હસ્તપ્રેતોમાંથી પણ તેનો ઇતિહાસ છે તે મળે છે. ગિરનારના શિલાલેખની અંદર ક્ષત્રપ રાજાઓના સિક્કા, મૈત્રક રાજાઓના કંડારેલા દાનસા પત્રમાં તેનો ઇતિહાસ જાણવા મળે છે. અને સત્રપકાળના સિક્કા ઉપરથી વંશાવલી અને સમય જાણી શકાય છે. સોલંકીના તામ્રપત્ર પરથી રાજ્ય વહીવટ અને તેના સમયની જાણકારી અહીંયા આપને જોવા મળે છે. ક્લિયર આખી વસ્તુ? ઓકે, બાકીનો જે ચેપ્ટર છે આપણે આગળ વાત કરીએ. થેન્ક યુ સો મચ. જો તમને મારો લેક્ચર પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને સબસ્ક્રિપ્શન લેતા પહેલા ઓછામાં ઓછું 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેવું, અને 24 મહિનાનું સબસ્ક્રિપ્શન લેતા સમયે મારો કોડ ભૂલ્યા વગર એડ કરજો. મારો કોડ એડ કરવાથી તમને 10% ડિસ્કાઉન્ટ મળશે. 8,400 ની જેવી ફક્ત તમારે 7,560 રૂપિયા જ ચૂકવવાના રહેશે. થેન્ક યુ સો મચ. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ, અને મારો કોડ ભૂલ્યા વગર એડ કરજો. એ છે 10.